પોરબંદરના છાયા પંચાયત ચોકી વિસ્તારમાં વીજ પોલમાં અચાનક ધડાકો થયો હતો। આ ધડાકાના પરિણામે આસપાસની 3 જેટલી શેરીઓમાં લોકોના વીજ ઉપકરણો બળી ગયા હતા। પોરબંદરના છાયા પંચાયત ચોકી સામે રણ વિસ્તારમાં સાંજે 6:30 કલાકે વીજ પોલમાં ધડાકો થયો હતો, જેમાં આ વિસ્તારની 3 ગલીઓમાં રહેતા સ્થાનિકોના વીજ ઉપકરણો બળી જતા નુકસાન થયું હતું। આ ઘટના બનતા સ્થાનિકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને રોષ વ્યક્ત કરી જણાવ્યું હતું કે આ વિસ્તારના 15-20 જેટલા મકાનોમાં ટ્યુબલાઇટ, પંખા, ટીવી, ફ્રીજ, સેટઅપ બોક્સ અને ચાર્જમાં રાખેલ મોબાઈલને નુકસાન થયું હતું। એકાએક ધડાકો થયો હતો અને લાઈટો બંધ થઈ ગઈ હતી। સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે વીજ પોલમાં તણખા ઝરતા હતા અને આ અંગે ફરિયાદ પણ લખાવેલ છે, છતાં 2 કલાક સુધી કોઈ પીજીવી સેલ કર્મી ડોકાયું નથી। 15-20 જેટલા ઘરોમાં અલગ અલગ વીજ ઉપકરણોને નુકસાન થતા આ અંગે નુકસાનીનું વળતર આપવાની પણ માંગ કરવામાં આવી છે। સાયા પંચાયત ચોકી રહે છે રણ વિસ્તાર પાટાની પાસે ગેટની બાજુમાં ગૌસરાને સામે જ અમે રહે છે અને અમારે 6 વારની લાઈટ જાય ને આવે છે અને નુકસાન દુનિયાનું થયું, બધાને ફ્રીજ ગયે, ટીવી ગયું, બધા લાઈટો ગયું, પંખા ગયા, તો હવે આ નુકસાન કોણ દીધે? જીબી વાળાને કીધું તો કે ઈ અમારામાં ન આવે, તમારામાં ન આવે તો કિનામાં આવે? તો તમે હમો કરાવો ને કા અમારે નુકસાન થયું એને પૈસા દો। કેટલા ઘરોમાં નુકસાન થયું? અમારે 15-20 ઘર છે। આ વિસ્તારમાં આવેલ વીજ પોલ પરતે વૃક્ષોના પાનથી ઘેરાયેલ વીજ પોલમાં ભારે ભારે તણખા ચરે છે, જેથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે। નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।